કે આ કોરોનાની સેકન્ડ લહેરમાં પોઝિટિવ અભિગમવાળો એકાદ વાત, એકાદ લેખ તમે આપો. અલ્યા ભાઈ, જ્યાં હોસ્પિટલોની બહાર એમ્બ્યુલન્સોની લાઈન લાગી છે અને સ્મશાનોમાં મરદાઓ પણ વેઇટિંગમાં સૂતા છે, ત્યાં પોઝિટિવિટી વળી હું ક્યાંથી લાવું? શું આપણે એમ્બ્યુલન્સમાં તરફડી રહેલા પેશન્ટને અમિતાભના ઘોઘરા અવાજમાં એવું કહેવાનું છે કે ये भी गुजर जाएगा? બિચારો એમ્બ્યુલન્સમાં જ ગુજરી જાય ને. અને પેલા સ્મશાનની બહાર પ્રાઇવેટ ટેમ્પોમાં જે વેઇટિંગમાં સૂતા છે તેને શું કહેવાનું? હોર્ન ઓકે પ્લીઝ, ટાટા, ફિર મિલેંગે. યાર, આટલી બધી પોઝિટિવિટીઓ ક્યાંથી કાઢવી? એકચ્યુઅલી બોસ, થયું છે શું કે આપણે 2019-20માં બધી જ પોઝિટિવિટીનો સ્ટોક જે છે એ વાપરી નાખ્યો છે. આપણા ચિંતન કોલોમિયાએ આપણને સમજાવી દીધું છે કે આપણા સંબંધોના તાતણાઓ જ માસ્કના 3 લેયર ફેબ્રિક્સ જેવા છે. વડીલોએ જુનિયર ડુડુઝને શિખામણો આપી દીધી છે કે ધરતીનો છેડો ઘરની બેટરીના રિચાર્જમાં જ છે. પત્નીએ પોઝિટિવિટી શીખવાડી દીધી છે કે ચપ્પુ માર્યા કાંદા ભલે છૂટા પડતી વખતે રડાવે, પણ તમારે મારા વેલણથી કે મારા વેણથી જરાય ડરવાનું નથી હો, સમજ્યા? હદ તો ત્યાં થઈ ગઈ છે કે આપણે 10 કિલોમીટર સુધી નરી આંખે દેખાતા પેલા કચરાના ડુંગરને પોઝિટિવ સમજી બેઠા હતા. એટલે આપણા જ આ બગાડ શુદ્ધ પર્યાવરણમાં જોઈને હરખાઈ રહ્યા છે. આજે દશા તો એવી છે કે કિચનમાં થાળી અને વેલણ જોડે જોડે પેલા પડેલા જોઈને માથામાં મંજીરા વગાડવાનું મન થઈ આવે છે. અહીંયા શું સમજીને આપણે ધાબે ટન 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 થાળીનો અવાજ કરવા માટે ચડી ગયા હતા. નેગેટિવિટી એટલી બધી વ્યાપી ગઈ છે કે કોઈ જ્યોતિષી પણ ભૂલે ચૂકે એવી આગાહી નથી કરી રહ્યો કે 9 તારીખે 9 વાગે અને 9 મિનિટે 9 ગ્રહમાંથી 12મો ગ્રહ 9 અંશના ખૂણે 9 વાર પસાર થશે. એ વખતે જાણે 9 દીવા સળગાવીને યથાશક્તિ પોતાની દાઢીની વાળને દીવડાની જ્યોત વડે દઝાડશે. એને 108માંથી સામેથી ફોન પણ આવશે. મી આઈ હેલ્પ યુ? સોરી, આ છેલ્લી પોઝિટિવિટી જરા વધારે પડતી રેપિડ થઈ ગઈ હોય એવું લાગે છે. હજી કેટલાને પોઝિટિવ થવાનું છે? આ યાર, જોકે સિરિયસલી અમુક બાબતોમાં શાંતિ છે. જેમ કે આપણે આ વખતે માવા ગુટકાનો સ્ટોક બરાબર ભરી લીધો છે. કેમ કે લોકડાઉન નથી થવાનું એવી જાહેરાત સાહેબોએ વેલ ઇન એડવાન્સ કરી દીધી છે. બીજું, આ વખતે પોલીસના દંડા પણ નહીં ખાવા પડે, કારણ કે મની માઇન્ડેડ ગુજરાતીઓએ લગભગ 100 કરોડ રૂપિયા દંડ સ્વરૂપે ભરીને યુદ્ધ વિરામની સફેદ ધજા પણ ફરકાવી દીધી છે. હવે જો બાકી બચેલી પોઝિટિવિટી ટકાવી રાખવી હોય તો અમારાથી અથવા તો અમારા તરફથી કેટલીક સલાહો છે તેને અમલમાં તમે મૂકી શકો છો. ટીવીમાં કોરોનાના ન્યૂઝ વિશે જે ચાલુ થાય છે તે ચેનલ જે છે એ તરત બદલી નાખો. મેન્ટલ ડિસ્ટન્સ વધારો. સાસુ વહુની સિરિયલો જે છે એ જુઓ. નાગનાગીનની સિરિયલો જોવાથી પણ મેન્ટલ ઇમ્યુનિટી જે છે એમાં વધારો થાય છે. છાપામાં કોરોનાના આંકડાઓ ક્રિકેટ મેચના સ્કોરની જેમ ન વાંચો. આ ડેથ ઓવર્સ નથી ચાલી રહી. હજી આપણી પાસે 134,99,999 વિકેટો બાકી છે. અને હા, છેલ્લા 9 મહિનામાં ઘણા નવા ખેલાડીઓ પણ એમાં ઉમેરાવાના છે. ઘરમાં
ઘરમાં પોતાના બેડરૂમમાં પોસ્ટરો લગાડી દે, 2 ગજ की दूरी जीने के लिए जरूरी है। चप्पू ऊपर स्टिकर लगाड़ो, चना कि जैसे भिंडी कट रही है वैसे जिंदगी भी कट जाएगी। बालकोनी नोट में लखावड़ाओ, बड़ा होकर मैं नेता बनूंगा। कोरोना तू क्या कर लेगा? અને સોનેરી ભવિષ્ય જે છે એ વિચાર કરો। જ્યારે તમે ઘરડા થશો ત્યારે તમારા પૌત્ર પૌત્રીઓ આગળ એવા ભવ્ય તમે ગપ્પાઓ મારતા હશો। સ્વસ્થ રહો, મસ્ત રહો, પોઝિટિવિટી જે ફીલ છે, આનંદિત રહો। રાજેશ રાજ્યગુરુના જય હિન્દ, જય જય ગરવી।